સપનામાં પણ સાથ આપવાનું વસન આપનાર, હકીકતમાં તો પોતાનો સ્વાર્થ પૂરો થઈ જાય પછી જ રૂપ બદલતા હોય છે. હૃદય સાફ રાખી વિશ્વાસ કર્યો અને દુઃખ મળ્યું એનો હિસાબ નથી. જે લોકોને જીવનનો ભાગ માન્યા એ જ આજે જીવનથી દૂર થયા. અજાણી બધી જ આંખો લાગી હવે, કેમ કે ઓળખી શકાય એવા પોતાના ક્યાં રહ્યા. એક જ અનુભવ જિંદગી બદલવા પૂરતો હોય અને એક જ દગો તમને હજારો પાઠ શીખવી જાય. હવે વફાદારી પણ સ્વાર્થ પર આધારિત છે. જે દિલથી પોતાના હતા એ આજે પરાયા થઈ ગયા. હવે સમજાયું માણસ નથી, એના ઈરાદા બદલાઈ ગયા. હજુ પણ સંબંધોમાં સ્નેહ નથી, માત્ર સહકાર છે. માણસ તો એનો એ છે, પણ અલગ અવતાર છે. દોસ્તી, પ્રેમ અને વિશ્વાસ હવે બાજુએ છે. હવે બધું ફક્ત ફાયદા સુધી જ મર્યાદિત છે. દિલ સાફ રાખી વિશ્વાસ કર્યો, પણ અહીં બધા સ્વાર્થના સાથીદાર નીકળ્યા. હવે સંબંધોમાં લાગણીઓ નહીં, હિસાબ બુક ચાલે. માણસ ઓળખવો અઘરું છે, કેમ કે દરેકના બે ચહેરા હોય છે. હૃદય કે લાગણીઓ હવે ગૌણ બની ગઈ. હવે લોકો માત્ર તકો જુએ, સ્નેહ તો ફક્ત નામનો છે. હવે સંબંધો હૃદયથી નહીં, લાભથી તોડાય, કેમ કે આજનો માણસ વસનથી નહીં, પડસાયાથી ઓળખાય. આજના સમયની એક કડવી સત્યતા છે. જે હૃદયથી વફાદાર લાગે એ પણ ગમતી ઘડીમાં દગા આપે છે. હવે લોકોને ઓળખવા માટે વર્ષો લાગે, કેમ કે આજે દરેકના ચહેરા પાછળ અનેક નકાબો બંધાયેલા હોય છે. સંબંધો હવે લાગણીઓથી નહીં, સગવડથી તોડાય છે. સત્ય એ છે કે આજનો માણસ ઓળખવો ખૂબ જ મુશ્કેલ છે. આજનો માણસ બદલાઈ ગયો છે. પ્રેમ કરતાં પહેલાં લાભ ગણે છે. વિશ્વાસ કોઈની ઉપર રાખી શકાતો નથી. હવે માણસ શબ્દોથી વધુ સ્વાર્થને માને છે. હમણાં સુધી જે પોતાના હતા તે પરાયા થઈ ગયા. સમય નહીં, પણ સંબંધો બદલાઈ ગયા. જેમ જેમ પૈસા વધી રહ્યા છે, તેમ તેમ લાગણીઓ ઘટી રહી છે. હવે સાદગીમાં માનવી નથી. દરેક માણસ પડદાની પાછળ છુપાઈ ગયો છે. ભરોસો કરીને તૂટેલા કેટલાય મળશે, પણ વિશ્વાસ લૂંટનારા હસતા ચહેરે જોવા મળશે. શબ્દો મીઠા, હસતો ચહેરો, પણ દિલ કાળા. આજનો માણસ ઓળખવો એ મૃગજળ જેવું છે. હૃદયથી જે પોતાના હતા એ આજે પરાયા થઈ ગયા. સમય નહીં, પણ માણસો પોતે જ બદલાઈ ગયા. ક્યારેક માનવતા પણ વ્યાપાર બની જાય. લાગણીઓથી નહીં, અહીં ફાયદા પરથી સાથ નિર્ધાર થાય. આજે માણસ બદલાઈ ગયો. હૃદયથી નહીં, સ્વાર્થમાં ભળી ગયો. સમય સાથે બધું બદલાઈ ગયું, પણ દુઃખ એનું છે કે માણસ પણ બદલાઈ ગયો. જેમ જેમ દુનિયા સમજી, તેમ તેમ ખબર પડી માણસ હજી પણ એ જ છે, ફક્ત તેનો ચહેરો બદલાઈ ગયો છે. વાતો હવે પ્રેમની નથી રહી. હવે સ્વાર્થ સાથે સંબંધ જોડાઈ ગયો છે. માણસ પહેલાંની જેમ નથી રહ્યો. હવે લાગણીઓ નહીં, લાભ ગુમાવાય તો દુઃખ થાય છે.